बनासकांठा जिल्लामां कोरोनानुं प्रमाण चिंताजनक हदे वधी रह्युं छे, त्यारे जिल्ला मथक पालनपुर तो कोरोनानुं हॉटस्पॉट बनी रह्युं छे, जेने लई पालनपुर नगरपालिकाए वेपारीओ साथे बैठक योजी हती, जेमां शनि रवि बंने दिवस पालनपुरना वेपारीओए बजार स्वैच्छिक बंद राखवानो निर्णय कर्यो हतो। जिल्ला मुख्यालय पालनपुरमां कोरोना विस्फोट थतां कोरोनाना केसोनो राफडो फाट्यो छे, त्यारे कोरोनाना वधता जता संक्रमणने लईने चिंतित भाजप शासित पालनपुर नगरपालिकाए पालनपुरना विविध एसोसिएशनना वेपारीओ साथे बैठक योजी हती, जेमां कापड़ बजार, इलेक्ट्रिक, वासण, शाकभाजी, करियाणा, रेडीमेड एसोसिएशन अने सीजनेबल धंधाना वेपारीओ हाजर रह्या हता। जेमां कोरोनाना वधता जता केसोने लई कोरोना संक्रमणनी चेन तोड़वा माटे शनि अने रविवारे संपूर्ण बंद पाळी सहकार आपवा विनंती कराई हती। સ્થિતિને ધ્યાનમાં રાખતા અને પાલનપુર શહેરી વિસ્તારમાં વધતા જતા કોરોનાના કેસોને ધ્યાનમાં રાખતા ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબશ્રીની અધ્યક્ષતામાં એક મિટિંગ યોજાયેલી હતી। એ મિટિંગના અનુસંધાને આજે પાલનપુર નગરપાલિકા વિસ્તારના વેપારી મહામંડળના વેપારીઓની આજે એક મિટિંગ બોલાવેલી હતી, જેમાં મુખ્ય મુદ્દો કોરોનાની પરિસ્થિતિનો કેવી રીતે સામનો કરી શકાય એ બાબતને ચર્ચવામાં આવેલી હતી। આ બાબતે કોરોનાના કેસો જેટલા રિડ્યુસ કરી શકાય ને તે માટે વિવિધ પગલાંના નગરપાલિકા દ્વારા તેમજ વેપારીઓ દ્વારા કેવી રીતે લઈ શકાય એ બાબત મુખ્ય હતી। એમાં વેપારીઓનો સાથ સહકાર માગતા અને વેપારીઓએ ને એમનો સાથ સહકાર આપવાના તત્પરતા દર્શાવી છે અને આ બાબતે સ્વૈચ્છિક રીતે શક્ય હોય તો શનિને રવિને એ લોકોને પોતે સ્વયંભૂને બંધ રાખશે, જેથી કરીને કોરોનાની જે ચેન છે એને અટકાવી શકાય। સાથોસાથ નગરપાલિકા દ્વારા પણ જે પણ જગ્યાએ કોરોનાના પોઝિટિવ કેસ આવેલા હોય એના આસપાસના વિસ્તારમાં સેનિટાઇઝેશન કરવાનું પણ આવતીકાલથી ને શરૂ કરવામાં આવનાર છે। તો આ બાબતે આપણે સૌ નાગરિકોને ભેગા મળી અને કોરોનાની પરિસ્થિતિનો સામનો કરીએ અને દરેક કોરોનાના પ્રિકોશન્સ લઈ અને એને કોરોનાથી અટકાવીએ, આપણે કોરોનાથી એને નિર્ભીત રહીએ અને અન્યને પણ કોરોનાથી બચાવીએ। પાલનપુર નગરપાલિકાની વિનંતીને લઈ પાલનપુરના વેપારીઓએ આવશ્યક સેવા એવા દૂધ, શાકભાજી, ફળફળાદી અને મેડિકલ સિવાયનું તમામ બજાર એપ્રિલ માસના શનિ અને રવિવાર આ બંને દિવસ સ્વૈચ્છિક રીતે સંપૂર્ણ બંધ પાળવાનો નિર્ણય એક સૂર્ય કર્યો હતો, જે બદલ પાલિકાએ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો।